હવે AutoCAD કેમ વાપરવામાં આવે છે? AutoCAD એ મેઇન એક જ એવો સોફ્ટવેર છે, વર્સેટાઇલ સોફ્ટવેર છે કે જે ડ્રાફ્ટિંગ માટે ખૂબ જ પોપ્યુલર છે. દુનિયાના કોઈ પણ છેડે ડ્રાફ્ટિંગ કરવું હોય, પહેલાના જમાનામાં ડ્રાફ્ટિંગ કઈ રીતે થતું મિત્રો, કે કોઈ ડ્રોઈંગ છે તો એની સામે તમારે શીટ રાખીને જે સ્કેચ પેડ છે, પેડ ઉપર શીટ એટેચ કરીને મેન્યુઅલી વર્કરો ડ્રો કરવા, મેન્યુઅલી એ વસ્તુ ડ્રો કરવી પડતી હતી. પણ હવે એવું નથી. હવે આપણી પાસે AutoCAD છે. AutoCADમાં તમે કોઈ પણ સરસ અલગ અલગ કમાન્ડ્સ આવે છે, ડ્રો કમાન્ડ આવે છે, મોડિફાઈ કમાન્ડ આવે છે, 3 અલગ અલગ તમે ડ્રોઈંગ દોરી શકો છો. બરાબર છે? તો એ માટે તમે AutoCAD નો ઉપયોગ કરી શકો છો. બીજું, જ્યારે AutoCAD માંથી તમારે કોઈ પણ ડિઝાઇન સોફ્ટવેરમાં જવું છે, ડિઝાઇન કરવી છે તમારે, તો એમાં કમાન્ડ જે આવે છે અને AutoCADમાં જે કમાન્ડ આવે છે એ મોર ઓર લેસલી સિમિલર જેવા છે, એકદમ સરખા જેવા છે. એટલે જો કોઈ સામાન્ય વિદ્યાર્થી જે ડાયરેક્ટલી ડિઝાઇન સોફ્ટવેર ઉપર જાય છે, ફોર એક્ઝામ્પલ Creo શીખવા જાય છે, CATIA શીખવા જાય છે, SolidWorks શીખવા જાય છે, તો એની કમ્પેરિઝનમાં જે વિદ્યાર્થીએ AutoCAD શીખેલું છે એને ખૂબ જ સરળતા રહેશે. અને કારણ કે એ ઓલરેડી ફેમિલિયર છે બધા ટૂલબોક્સથી, બધા જ કમાન્ડ્સથી, બધા જ અલગ અલગ ઇનપુટ્સથી, તો એટલા માટે એને AutoCAD શીખેલો છે એટલે ડિઝાઇન સોફ્ટવેર શીખવા સરળ રહેશે, જે ફ્રેશ વિદ્યાર્થી છે એની કમ્પેરિઝનમાં.